હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું ભરેલા રીંગણનું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તમે એને લંચ કે ડિનરમાં સર્વ કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે એ માટેની સામગ્રી જોઈ લઈએ. ભરેલા રીંગણ બનાવવા માટે મેં અહીં લીધા છે સિંગદાણા 1 કપ, જે મેઝરિંગ કપ આવે છે એનાથી જ મેં 1 કપ દાણા માપ્યા છે. અડધો કપ એટલે કે 6 મોટી ચમચી જેટલું તેલ, રાઈ અડધી ચમચી, હિંગ અડધી ચમચી, દાણા જીરું પાવડર 2 મોટી ચમચી, આદુ અને લસણની પેસ્ટ 1 મોટી ચમચી, કાશ્મીરી લાલ મરચું પાવડર 1 મોટી ચમચી, એનાથી કલર ખૂબ જ સરસ આવે છે, તીખું લાલ મરચું 1 ચમચી, સૂકા કોપરાનું છીણ 3 મોટી ચમચી, ઝીણું સમારેલું લીલું લસણ લીધું છે 1/2 મોટી ચમચી, સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી ખાંડ, ઝીણા સમારેલા લીલા ધાણા 2 મોટી ચમચી, અને આમે નાની સાઇઝના રીંગણ લીધા છે. ટોટલ 6 રીંગણ છે આ. તો મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં સૌથી પહેલાં આપણે સિંગદાણા નાખી દઈશું, અને આ સિંગદાણાને આપણે હવે સ્લો ફ્લેમ પર સતત ચલાવતા રહીને શેકી લેવાના છે, જેથી એમાંથી બધું મોઇશ્ચર જતું રહે. ધીમા તાપે જ શેકવાના છે. તો આપણા સિંગદાણા સરસ શેકાઈ ગયા છે. હવે આને આપણે એક પ્લેટમાં કાઢીને ઠંડા કરી લેશું, અને ઠંડા કર્યા પછી એની છાલ ઉતારીને આને મિક્સીમાં ગગરા પીસી લેવાના છે. તો તમે જોઈ શકો છો મેં સિંગદાણાને ઠંડા કરીને છાલ કાઢીને આ રીતે અધકચરા પીસી લીધા છે. વધારે ગગરું નથી રાખવાનું. તો હવે અમે સૂકા કોપરાનું છીણ નાખશું, સ્વાદ મુજબ મીઠું નાખશું, હળદર, કાશ્મીરી લાલ મરચું પાવડર નાખશું, તીખું લાલ મરચું, ધાણા જીરું પાવડર, ખાંડ, આદુ અને લસણની પેસ્ટ નાખી દેશું. જો તમે ચાહો તો લીલા મરચાં પણ પીસીને નાખી શકો છો. થોડાક લીલા ધાણા નાખશું, થોડાક આપણે પછી ગાર્નિશમાં યુઝ કરીશું. અને આમે 1.5 મોટી ચમચી જેટલું તેલ લીધું છે, એ આપણે એમાં નાખશું. તો હવે આપણે બધું સરસ હાથોથી જ મિક્સ કરી લેવાનું છે. મેં બધું સરસ મિક્સ કરી લીધું છે, અને આમે 1/3 કપ જેટલું પાણી લીધું છે, જે આપણે આમાં થોડુંક નાખીને બાઇન્ડિંગ લાવશું એનું, કારણ કે આ ખૂબ જ ડ્રાય છે. તો આ 2 મોટી ચમચી જેટલું મેં પાણી નાખ્યું છે. તો હવે આપણું બાઇન્ડિંગ પરફેક્ટ છે. રીંગણનો મસાલો રેડી થઈ ગયો છે, અને આપણે રીંગણમાં ભરી લેશું. ટોટલ 2 મોટી ચમચી પાણી યુઝ થયું છે. તો હવે આપણે જે રીંગણ લીધા હતા એમાંથી એક રીંગણ લઈને આ રીતે આપણે એની દાંડી કાપી લેવાની છે. આખી દાંડી નથી કાપવાની, અડધી જ કાપશું, અને સાઈડ પરથી આ રીતે છાલ ઉતારી દેવાની છે, અને એમાં 4 ભાગ કરી લેશું, જેથી સડેલું હોય તો પણ ખબર પડે, અને એમાં આપણે ફિલ કરવામાં પણ ઇઝી રહે. તો આ રીતે બધા જ રીંગણ આપણે રેડી કરી લેશું. તો બધા જ રીંગણ મેં કાપીને રેડી કરી લીધા છે. હવે એક રીંગણ સડેલું છે, તો આને આપણે કાઢી નાખશું, અને આ જે મસાલો બનાવ્યો હતો એ આમાં સ્ટફ કરી લેવાનો છે. તો આ રીતે બધા જ રીંગણમાં આપણે મસાલા ભરીને રેડી કરી લઈશું. મસાલો આપણે જાણી જોઈને વધારે જ બનાવવાનો છે, જેથી આપણે પછી એને ગ્રેવી બનાવવા માટે યુઝ કરીએ. તો મેં બધા જ રીંગણ સ્ટફ કરી લીધા છે, અને આ જે મસાલો વધ્યો છે એમાં હવે આપણે પાણી નાખીને એની પેસ્ટ બનાવશું. તો અમે ટોટલ 1 કપ જેટલું પાણી લીધું છે, જે આમાં થોડુંક અડધો કપ જેટલું હમણાં ઉમેરું છું, અને મિક્સ કરી જોઈએ. તો આ ટોટલ 1 કપ જેટલું પાણી મેં નાખી દીધું છે આમાં. તો હવે આપણી મસાલાવાળી પેસ્ટ રેડી થઈ ગઈ છે, અને આપણે પછી યુઝ કરીશું. તો આપણે હવે સબ્જી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં સૌથી પહેલાં અડધો કપ તેલ નાખશું. આ રેસીપીમાં તેલ થોડુંક વધારે જ યુઝ થાય છે. ટોટલ 6 મોટી ચમચી તેલ છે. હવે એમાં રાઈ નાખશું, હિંગ નાખશું, અને બંનેને આપણે સરસ સાતળવા દેવાનું છે. રાઈ અને હિંગ સરસ સતળાઈ ગયા છે. હવે જે આપણે રીંગણ સ્ટફ કરીને રાખ્યા હતા, એક પછી એક આમાં મૂકતા જશું.
થોડુંક ચમચાથી આ રીતે મિક્સ કરી લેશું અને સ્લો ફ્લેમ પર આને ઢાંકણું ઢાંકીને 5 મિનિટ માટે કૂક કરી લેશું. વચ્ચે એક વખત હલાવી લઈશું જેથી ચોંટે નહીં. તો 5 મિનિટ થઈ ગઈ છે. એકવાર ફરીથી આપણે આને હલાવી લઈશું જેથી એ નીચે ચોંટી ના જાય. તો ફરીથી આપણે આને ઢાંકણું ઢાંકીને 2 થી 3 મિનિટ માટે કૂક કરવાનું છે. તો 3 મિનિટ પછી ઢાંકણું ખોલી લેશું. મેં વચ્ચે એકવાર એને હલાવી લીધું હતું જેથી ચોંટે નહીં. તો હવે ચપ્પુથી આપણે આને ચેક કરી લઈશું. જો એ હાફ કૂક થયા હોય તો જ એમાં પેસ્ટ નાખશું. તો આ હાફ કૂક થઈ ગયા છે. તો હવે આપણે જે પેસ્ટ બનાવી હતી એ આમાં નાખી દઈશું. રીંગણ હાફ કૂક થાય પછી જ આ પેસ્ટ નાખવાની છે, પહેલેથી નાખવાની ભૂલ નથી કરવાની. તો હવે આને સરસ મિક્સ કરી લેશું અને ફરીથી આપણે ઢાંકું ઢાંકીને આને કૂક કરી લેશું. થોડુંક પાણી ઓછું છે તો 1/3 કપ જેટલું પાણી નાખશું એમાં. તો આને ઢાંકણું ઢાંકીને 5 મિનિટ માટે કૂક કરી લેશું સ્લોથી મીડિયમ ફ્લેમ પર. પાંચ મિનિટ થઈ ગઈ છે. ઢાંકણું ખોલી લેશું, એકવાર મિક્સ કરી લેશું. વચ્ચે વચ્ચે ઢાંકણું ખોલીને 1-2 વાર એને મેં મિક્સ કર્યું હતું. તો ફરીથી આને ચેક કરી લઈશું ચપ્પુથી. તો હજી પણ આ રીંગણ કાચા છે, ટોટલી કૂક નથી થયા. તો ફરીથી આને ઢાંકણું ઢાંકીને 5 થી 7 મિનિટ માટે કૂક થવા દેશું. તો ઢાંકણું ખોલી લેશું 7 મિનિટ પછી. એકવાર સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણા રીંગણ સરસ કૂક થઈ ગયા છે. તો આમાં લીલું લસણ નાખશું, ઝીણું સમારેલું. લીલા ધાણા પણ નાખી દેશું. સારી રીતે મિક્સ કરી લેશું હવે. તો ગેસની ફ્લેમ ઓફ કરીને આ સબ્જીને આપણે સર્વ કરી લેશું. ગ્રેવી તમારે જેટલી ગાઢી કે પતલી જોઈતી હોય તમે એ હિસાબથી રાખી શકો છો, પણ આની ગ્રેવી વધારે ગાઢી નથી હોતી. આ જ રીતની આની મીડિયમ કન્સિસ્ટન્સી હોય છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા ભરેલા રીંગણનું શાક, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે પણ આને ચોક્કસથી એકવાર તમારા ઘરે ટ્રાય કરો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.